students, welcome to another lecture of chapter number 5 surface chemistry. In the previous lecture we already discussed what is colloids and one of its classification which is based on the physical state of dispersion medium and dispersion phase. In this lecture we are going to continue discussion of classification of colloids. One of them is based on the nature of interaction between dispersion phase and dispersion medium. So let's begin today's lecture with the another classification of the colloids. Depending upon the nature of interaction between dispersed phase and dispersion medium, colloidal salts are divided into two categories, namely lyophilic, that is solvent attractor, and lyophobic, which is solvent repelling. If water is the dispersion medium, the term used are hydrophilic and hydrophobic. એટલે particular solvent જો water હશે તો એ કેટેગરી હાઇડ્રોફિલિક થઈ જશે ઓર હાઇડ્રોફોબિક થઈ જશે. અધર દેન સોલ્વન્ટ એટલે અધર દેન જો વોટર સોલ્વન્ટ હોય, other than water is the solvent, then the term used is lyophilic and lyophobic. So very first જો જોઈએ તો આનો તમને ડિફરન્સ બી પૂછી શકાય, તમને થિયરીની અંદર ડિફરન્સ બી પૂછી શકાય. If it is asked as a 2 mark difference, then you have to write two points of each lyophilic and lyophobic colloids. Or else જો તમને ખાલી શોર્ટ નોટ પૂછાય કે ડિફાઇન ઓર એક્સપ્લેન લાયોફિલિક કોલોઇડ્સ તો એ બી 2 માર્કમાં થિયરી આવે, એક્સપ્લેન લાયોફોબિક કોલોઇડ્સ તો એ બી 2 માર્કની થિયરીમાં જ આવે, રાઈટ. સો ઇટ્સ બેટર કે તમે બોથને જેટલા બી ડિફરન્સના પોઈન્ટ બને એ બધા ડિફરન્સના પોઈન્ટ રાઈટ કરી દેવાના, તો કોઈ બી એક પૂછાય તો તમને ડિફરન્સ ખબર હોય તો બંને થિયરી તમારી પ્રિપેર થઈ જશે પોઈન્ટ વાઇઝ, રાઈટ. વેરી ફર્સ્ટ છે લાયોફિલિક કોલોઇડ્સ. The word lyophilic means liquid loving. Colloidal salts directly form by mixing substances like gum, gelatin, starch, rubber, etc. within a suitable liquid that is called dispersion medium are called lyophilic salts. એટલે lyophilic નું meaning શું છે? colloidal salt જે ખરા ને એ dispersion phase ને dispersion medium ને direct mix કરી દેવાથી, એટલે just ખાલી એડ કરી દેવાનું છે. કેવી રીતે આપણે વોટર ની અંદર કેમ salt એડ કરીએ તો salt water બની જાય, સિમિલરલી ગમ, જીલેટિન, સ્ટાર્ચ, રબર એટસેટ્રા જો પર્ટિક્યુલર ડિસ્પર્ઝન મીડિયમ ની અંદર એને એડ કરીએ ને જો સોલ્ટ બની જાય તો એવી કેટેગરીના સોલ્ટ કહેવાશે લાયોફિલિક સોલ્ટ્સ. An important characteristic of these salts is that if the dispersion medium is separated from the dispersed phase, say by the evaporation, the salt can be reconstituted by simply remixing with the dispersion medium. એટલે આ સોલ્ટનું એક ઇમ્પોર્ટન્ટ શું છે, ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક શું છે કે ડિસ્પર્ઝન મીડિયમથી જો આપણે એને સેપરેટ કરી દઈએ એટલે ડિસ્પર્ઝન મીડિયમને સમહાવ આપણે બાય ઇવાપોરેશન આપણે ડિસ્પર્ઝન મીડિયમને રિમૂવ કરી દીધું તો હવે આપણી પાસે પાછું ખાલી ડિસ્પર્ઝન ફેઝ રહી ગયું, રાઈટ. તો એને પાછું બનાવી શકીએ, એ જ સોલ્ટને પાછું બનાવી શકીએ કેવી રીતે? બાય એડિંગ ડિસ્પર્ઝન મીડિયમ અગેન. એટલે સપોઝ વોટર ને સ્ટાર્ચ થી આપણે સોલ્ટ બનાવેલો છે તો હવે એ સ્ટાર્ચ વાળું જે કોલોઇડલ સોલ્ટ જે ખરું એને મેં હીટ કરા એટલે વોટર ઇવાપોરેટ થઈ જશે તો પાછું મારી પાસે ખાલી સ્ટાર્ચ રહી ગયું. હવે એની અંદર પાછો જો મેં વોટર એડ કરું ને તો પાછું મને સ્ટાર્ચનું કોલોઇડલ સોલ્ટ મળી જશે, રાઈટ. That is why these salts are also called reversible salts. Furthermore, these salts are quite stable and cannot be easily coagulated as discussed later. Coagulation process later on આ ચેપ્ટરમાં આવવાની છે, બટ મેં તમને કહી દઉં કોએગ્યુલેશન પ્રોસેસ કોને કહેવાય કે કોલોઇડ્સમાંથી પ્રેસિપિટેટ બનવાની જે પ્રોસેસ કરીને એને કોએગ્યુલેશન કહેવાય. કોલોઇડ્સમાંથી પ્રેસિપિટેટ બનવાની પ્રોસેસને શું કહેવાય? કોએગ્યુલેશન કહેવાય. એટલે જો જોઈએ these salts are quite stable and cannot easily coagulated. એટલે આ કેવા છે? સ્ટેબલ સોલ્ટ્સ છે એટલે ઇઝીલી પ્રેસિપિટેટ્સ નહીં થશે આના, રાઈટ. કોએગ્યુલેશન નું ડિટેલ સ્ટડી આપણે લેટર ઓન ચેપ્ટર ની અંદર જોશું જ્યારે આવશે ત્યારે. નેક્સ્ટ છે લાયોફોબિક કોલોઇડ્સ. લાયોફોબિક એટલે લિક્વિડ હીટિંગ ઓર લિક્વિડ રિપેલેન્ટ ઓર સોલ્વન્ટ રિપેલેન્ટ ઓર ડિસ્પર્ઝન મીડિયમ રિપેલેન્ટ, જે બી કહો તમે. The word lyophobic means liquid heating substances like metals, their sulfides, etc.
મેટલ્સ એન્ડ મેટલ સલ્ફાઇડ્સ, આની અંદર ગમ, જીલેટિન, સ્ટાર્ચ એવા બધા એક્ઝામ્પલ ખાસ યાદ રાખવાના, બીકોઝ એક્ઝામ્પલ તમને એમસીક્યુ માં બી પૂછી શકે. સો તમને એમસીક્યુ ની અંદર એક્ઝામ્પલ નો જો ક્વેશ્ચન આવ્યો તો તમને પરફેક્ટ ખબર હશે કે આ આનું જ એક્ઝામ્પલ છે, તો જ તમે એમસીક્યુ અટેન્ડ કરી શકો. સો આના એક્ઝામ્પલ છે મેટલ્સ એન્ડ ધેર સલ્ફાઇડ, એટલે મેટલ સલ્ફાઇડ કોઈ બી હોય તે લાયોફોબિક કેટેગરીમાં આવશે. When simply mixed with the dispersion medium do not form colloidal solve, એટલે આનું ઓપોઝિટ જ છે. લાયોફિલિકમાં આપણે શું જોઈ ગયા કે સિમ્પલી મિક્સિંગ dispersion phase with dispersion medium તો colloidal solve બની જતું હતું, but it cannot be, but lyophobic જે ખરું it cannot be directly formed by mixing the medium and the phase together. Their colloidal salts can be prepared by only special methods as discussed later, એટલે special method જેની આના પછી જ આવશે ટોપિક પછી. Such salts are called lyophobic salts. These salts are readily precipitated, એટલે coagulated, on the addition of small amounts of electrolytes by heating or by shaking, and hence are not stable. Further, once precipitated, they do not give back a colloidal salts by simply addition of the dispersion medium. Hence, these salts are also called irreversible salts. Lyophobic salts need to stabilizing agents for their preservation. Okay. સો આટલેથી તમને મિનિમમ 3 પોઈન્ટ્સ તો મળી જ જાય છે બેઉના ડિફરન્સના. જેમ કે પહેલું તો ડેફિનેશન વોટ ઇઝ લાયોફોબિક, વોટ ઇઝ લાયોફિલિક, પછી એના એક્ઝામ્પલ કે સ્ટાર્ચ, ગમ, જીલેટિન, પછી મેટલ એન્ડ મેટલ સલ્ફાઇડ્સ, પછી જોઈએ તો એની મેથડ ઓફ પ્રિપેરેશન કે સિમ્પલી મિક્સ કરવાથી બની જતું છે. સેકન્ડ જે ખરું એના માટે કોઈક સ્પેશિયલ મેથડ્સ રિક્વાયર્ડ છે. ત્યાર પછી જો જોઈએ તો સ્ટેબલ છે લાયોફિલિક, લાયોફોબિક જે ખરું અનસ્ટેબલ છે, લાયોફિલિક રિવર્સિબલ સોલ છે, લાયોફોબિક irreversible સોલ છે, cannot be easily coagulated, can be easily coagulated, રાઈટ. તો આ બધા પોઈન્ટ્સ તમે તમારી રીતે ડિફરન્સના પોઈન્ટમાં ડિફરન્સના ટર્મમાં લખી દેશો તો તમારાથી ઇન્ડિવિજ્યુઅલ થિયરીઝ બી રાઈટ થશે. ફર્ધર સેકન્ડ ક્લાસિફિકેશન એટલે નેક્સ્ટ ક્લાસિફિકેશન જો જોઈએ તો ક્લાસિફિકેશન બેઝડ ઓન ટાઈપ્સ ઓફ પાર્ટિકલ્સ ઓફ ધ ડિસ્પર્ઝન ફેઝ, મલ્ટીમોલેક્યુલર, મેક્રોમોલેક્યુલર અને એસોસિએટેડ કોલોઇડ્સ. એટલે કોના પર ડિપેન્ડ છે? પાર્ટિકલ્સ ઓફ ડિસ્પર્ઝન ફેઝ. નાઉ depending upon the type of particles of the dispersed phase, colloids are classified as multimolecular, macromolecular, and associated colloids. Very first is a multimolecular colloids. On dissolution, a large number of atoms or the smaller molecules of a substance aggregate together to form a species having a size in the colloidal range, that is 1 to 1000 nanometer. The species thus formed are called multimolecular colloids. એટલે કોઈ બી લાર્જ નંબર ઓફ એટમ્સ એટલે મોટા નંબરમાં એટમ્સ ઓર મોલેક્યુલ્સને જો આપણે કોઈ પર્ટિક્યુલર ડિસ્પર્ઝન મીડિયમની અંદર જો આપણે એને એડ કરીએ તો એ બધા એકબીજા સાથે ભેગા થઈને કોલોઇડલ સાઇઝની રેન્જમાં જો પાર્ટિકલ બનાવી દેશે, કોલોઇડલ રેન્જની સાઇઝમાં એટલે કે 1 to 1000 નેનોમીટરમાં, તો એની અંદર એ સાઇઝની અંદર નંબર્સ ઓફ એટમ્સ ઓર નંબર ઓફ મોલેક્યુલ્સ હશે. ધેટ્સ વાય એને મલ્ટીમોલેક્યુલર કોલોઇડ્સ કહેવામાં આવે, રાઈટ. ફોર એન એક્ઝામ્પલ, આના એક્ઝામ્પલ બી રાખવાનું છે. ગોલ્ડ સોલ may contain particles of various sizes having many atoms. Sulfur salt consists of particles containing thousands and or more of acid sulfur molecules. એટલે સલ્ફર સોલ એન્ડ ગોલ્ડ સોલ જે ખરું is an example of multimolecular colloids. નેક્સ્ટ છે મેક્રોમોલેક્યુલર કોલોઇડ્સ. મેક્રોમોલેક્યુલ્સ યુનિટ 15 એટલે નેક્સ્ટ આપણે ચેપ્ટર બાયોમોલેક્યુલ્સ જ સ્ટાર્ટ કરવાના છે, ધેટ ઇઝ યુનિટ 15, સોરી 14. 15 તો પોલિમર્સ છે, આપણે 14 ચેપ્ટર સ્ટાર્ટ કરવાના છે, તો એની અંદર બી મેક્રોમોલેક્યુલર એક્સપ્લેનેશન આવશે જ. The macromolecules in a suitable solvent from a solution in which the size of macromolecules may be in the range of colloidal range, such systems are called macromolecular colloids. એટલે માઇક્રોમોલેક્યુલરમાં શું થતું હતું? નંબર ઓફ એટમ્સ ઓર નંબર ઓફ મોલેક્યુલ્સ એકબીજા સાથે ભેગા થઈને કોલોઇડની સાઇઝ બનાવતા હતા. જ્યારે આ મેક્રોમોલેક્યુલ એટલે એક જ મોલેક્યુલ કોલોઇડલ રેન્જમાં હશે, એક જ મોલેક્યુલની સાઇઝ કોલોઇડલ રેન્જમાં હશે, જે મોલેક્યુલને મેક્રોમોલેક્યુલ કહેવાય. ધેટ્સ વાય આ ટાઈપની સિસ્ટમને શું કહેવામાં આવે? મેક્રોમોલેક્યુલર કોલોઇડ્સ કહેવામાં આવે. These colloids are quite stable and resembles true solutions in many respects. Examples of naturally occurring macromolecules are starch, cellulose, proteins, and enzymes. And those of man-made macromolecules are polythene, nylon,
polystyrene, synthetic rubber, etc. Third category, which is a one of most important category of this classification, ને એનાથી તમને મિસાઇલ ફોર્મેશન જે ખરું મિકેનિઝમ ઓફ મિસાઇલ ફોર્મેશન એવી થિયરી બોર્ડ્સમાં પૂછાયેલી બી છે, સેન્ટ્રલ બોર્ડમાં બી પૂછાયેલી છે અને ગુજરાત બોર્ડમાં બી પૂછાયેલી છે, રાઈટ. તો વન ઓફ ઇમ્પોર્ટન્ટ થિયરી છે. તો આને તો મસ્ત રીતે સમજવાની ટ્રાય કરીએ. Associated colloids, which is also known as micelles. There are some substances which at low concentration behave as normal strong electrolytes. આ ખાસ યાદ રાખવાનું છે. Some of substance એવા છે કે જે લો કોન્સન્ટ્રેશન પર સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ તરીકે બિહેવ કરતા છે, એટલે which act as a strong electrolyte, but at the higher concentration exhibits colloidal behavior due to the formation of aggregates. એટલે હાયર કોન્સન્ટ્રેશન પર આવા પાર્ટિકલ્સ વધારે ભેગા થશે અને ડ્યુ ટુ ધેટ એગ્રીગેશન દે આર બિહેવ એઝ અ કોલોઇડ, રાઈટ. લોઅર કોન્સન્ટ્રેશન પર એ સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ છે, બટ હાયર કોન્સન્ટ્રેશન પર એ એગ્રીગેટ થઈને કોલોઇડલ બિહેવિયર બતાવતા છે. ઓકે, ધ એગ્રીગેટેડ પાર્ટિકલ thus formed are called micelles. These are also known as associated colloids. The formation of micelle takes place only above a particular temperature called Kraft temperature and above particular concentration called critical micelle concentration. એટલે આ associated colloids જે ખરું એ particular temperature range પછીની રેન્જમાં જ બની શકતું છે, and જે micelle નું concentration જે ખરું તે બી અમુક રેન્જ હોય એના પછી જ બની શકતું છે, તો એને કહેવામાં આવે critical micelle concentration. ઓન ડાયલ્યુશન આપણે જોઈ ગયા કે લોઅર કોન્સન્ટ્રેશન પર એ શું છે, ઇલેક્ટ્રોલાઇટ બની જતું છે, એટલે આપણી પાસે જે કોલોઇડલ એટલે એગ્રીગેટ એસોસિએટેડ કોલોઇડ બન્યું ઓર મિસાઇલ બન્યું, એને જો આપણે ફર્ધર ડાયલ્યુટ કરશું તો એનું કોન્સન્ટ્રેશન લોઅર થશે, તો એ પાછું ઇન્ડિવિજ્યુઅલ આયન્સમાં એટલે કે ઇલેક્ટ્રોલાઇટમાં કન્વર્ટ થઈ જશે. ઓન ડાયલ્યુશન ધીસ કોલોઇડ્સ રિવર્ટ બેક ટુ ધ ઇન્ડિવિજ્યુઅલ આયન્સ. Surface active agents such as soaps, synthetic detergents belong to this class. For soaps, a value યાદ રાખજો. For soaps, CMC, that means critical micelle concentration, is 10 raised to minus 4 to 10 raised to minus 3 mole per liter. These colloids have both lyophobic and lyophilic part. Micelle may contains as many as 100 molecules or more. એટલે micelle ની અંદર 100 or 100 કરતા વધારે molecules હોઈ શકે. Further જો જોઈએ તો mechanism of micelle formation. So let us take an example of soap solution. Soap is a sodium or potassium salt of higher fatty acids and may be represented as RCOO minus Na plus. For an example, sodium stearate જેનું formula છે CH3CH2 16 time COO Na, which is a major component of many bar soaps. When dissolved in water, it dissociates into RCOO minus, એટલે RCOO minus and Na plus આ બેઝિક કોન્સ્ટિટ્યુઅન્ટ છે કોઈ બી સોપનું, રાઈટ. સો જ્યારે એને ડિઝોલ્વ કરવામાં આવશે વોટરની અંદર તો એ RCOO minus and Na plus માં ડિસોસિએટ થઈ જશે, એટલે એક નેગેટિવ આયન બનશે, એક પોઝિટિવ આયન બનશે. The RCOO minus ion, however, consists of two parts, a long hydrocarbon chain R. એટલે આનું જે એક્ઝામ્પલ લઈ લઈએ તો આની અંદર શું છે CH3 then after CH2 16 times then COO minus, right. So આ R જે ખરો ને R, આ R કેવું છે, આ R નોન પોલાર પાર્ટ છે, whereas COO minus જે ખરું એ પોલાર પાર્ટ છે, તો આટલે જ લખેલું છે RCOO minus ion however consists of two parts, a long hydrocarbon chain R called non-polar tail, which is a hydrophobic એટલે water repelling. આપણને બધાને જ ખબર છે કે water polar છે and hydrocarbon chain જે ખરી non polar છે, તો એ hydrocarbon chain જે ખરી એ કેવી હશે, water repelling જ હશે. And the polar COO is called polar ionic head, which is a hydrophilic or water loving. The RCOO minus ions are therefore present on the surface with the COO minus ion group in the water, and the hydrocarbon chain are staying away from it and the remaining surface, but the critical micelle concentration ions are pulled into the bulk and the solution and aggregated to form spherical shape with their hydrocarbon chain pointing towards the center of the sphere.
with CW minus remaining part outward on the surface of the sphere. An aggregate thus formed is called ionic micelle. These micelles may contain many as 100 such ions. એટલે આટલે પહેલા તો આ પેરેગ્રાફ ને સમજવાની યાદ કરે તો પહેલા તો આ નોન પોલાર આખી ટેલ બતાવેલી છે, રાઈટ? આટલે બી જોઈ શકતા છો ને આ નોન પોલાર ટેલ છે, આ પોલાર હેડ છે, જે રીતે આપણે જોઈ ગયા તો એને આ રીતે બી રિપ્રેઝન્ટ થાય zigzag લાઇન એન્ડ હેડ થી. તો આ હેડ કેવું છે? હાઇડ્રોફિલિક છે. તો યુઝ્યુઅલી જ્યારે આપણે વોટરની અંદર આ ટાઈપના સોપને જો આપણે એડ કરીશું તો જે નેગેટિવ આયન જે ખરું એટલે પોલાર હેડ જે ખરું એ વોટર લવિંગ છે એટલે વોટર બલ્ક ની અંદર રહેશે, વેરેઝ નોન પોલાર ચેઇન જે ખરી દેટ ઇઝ આઉટ ઓફ ધેટ પાર્ટ રહેશે. બટ એટલે કેટલું? બટ ધ ક્રિટિકલ મિસાઇલ કોન્સન્ટ્રેશન, બટ એટ ક્રિટિકલ મિસાઇલ કોન્સન્ટ્રેશન એટલે કોન્સન્ટ્રેશન આપણે ઇન્ક્રીઝ કર્યું, દેન ધ આયન્સ આર પુલ્ડ ઇનટુ ધ બલ્ક એટલે આયન્સ જે ખરા બલ્ક ની અંદર પુલ થઈ જશે, રાઈટ? Solution and aggregate to form spherical shape with their hydrocarbon chain એટલે આ હાઇડ્રોકાર્બન ચેઇન થી સ્ફેરિકલ શેપમાં અરેન્જ થઈ જશે લગભગ 100 જેટલા આવા આયન્સ, રાઈટ? ને એક એ સ્ફેરિકલ શેપની બહાર રહેશે COO માઇનસ આયન. સો આ ટાઈપના મિસાઇલને શું કહેવાશે? આયોનિક મિસાઇલ કહેવાશે. સિમિલરલી in case of detergents, for an example sodium lauryl sulfate CH3CH2 11 times SO4 minus Na plus, the polar group SO4 minus along with the long hydrocarbon chain, hence the micelle of hence the mechanism of micelle formation is also same as that of soap. એટલે ડિટર્જન્ટની વાત કરીએ સોડિયમ લોરિલ સલ્ફેટ તો એમાં બી કંઈક આ રીતે જ આવશે, રાઈટ? એમાં COO માઇનસ ની જગ્યાએ SO4 માઇનસ આવી જશે, SO4 માઇનસ આવી જશે પોલાર પાર્ટમાં, રાઈટ? સો આ મિકેનિઝમ વાળો પાર્ટ જે ખરો એ તમને પૂછાતો છે તો એની અંદર આ બધા ફિગર ડ્રો કરવાનું રિક્વાયરમેન્ટ નથી, બટ આ બે ફિગર તમારે ડેફિનેટલી ડ્રો કરવા પડશે જ્યારે બી તમને પૂછાય કે એક્સપ્લેન મિકેનિઝમ ઓફ મિસાઇલ ફોર્મેશન. તો એ ઇઝી જ છે, જો તમને ફિગર ખ્યાલ આવી જાય તો આરામથી તમે એક્સપ્લેન બી કરી શકો. નેક્સ્ટ આ બી એક અલગ થિયરી છે જે 2 માર્કમાં તમને પૂછી શકાય, ક્લિન્ઝિંગ એક્શન ઓફ સોપ્સ. ના મિસાઇલ ફોર્મેશન વાળું થિયરી પૂછાયેલું છે બોર્ડ્સમાં તો એ ખાસ યાદ રાખવાનું છે, મિકેનિઝમ ઓફ મિસાઇલ ફોર્મેશન એન્ડ ક્લિન્ઝિંગ એક્શન ઓફ સોપ્સ જે ખરું એ આઈ થિંક 2020 or 2019 ગુજરાત બોર્ડમાં પૂછાયેલું છે ક્લિન્ઝિંગ એક્શન ઓફ સોપ્સ. તો એને બી આ થિયરીને બી આપણે કન્સિડર કરવાની જ છે કે 2 માર્કમાં પૂછી શકાય. તો જોઈએ, it has been mentioned earlier that micelle consists of the hydrophobic and hydrophobic hydrocarbon like a central core of the cleansing action of soap due to the fact that soap molecules form micelle around the oil drops such a way that the hydrophobic part of the stearate ion in the oil droplet and the hydrophilic part of the project out of the grease droplet like a bristles. સિન્સ એટલે આટલે જોઈ શકતા છો કે હાઇડ્રોફોબિક પાર્ટ જે ખરો આ ગ્રીસ છે, રાઈટ? આ આપણું કોઈ કપડું છે જેની સરફેસ છે જેની ઉપર ગ્રીસ છે જે સ્ટેઇન છે, તો એની ઉપર જ્યારે ડિટર્જન્ટ એટલે સ્ટેરેટ આયન જે ખરું તો એનો સ્ટેરેટ આયનનો જે નોન પોલાર પાર્ટ એટલે હાઇડ્રોકાર્બન ચેઇન જે ખરી એ ગ્રીસની સાથે, કેમ ગ્રીસ બી કેવું છે? નોન પોલાર છે એટલે નોન પોલાર ઇન્ટરેક્શન આવશે. વેરેઝ જે પોલાર પાર્ટ જે ખરું જે હાઇડ્રોફિલિક છે, હાઇડ્રોફિલિક એટલે વોટર લવર છે, જે આઉટ ઓફ ધ ગ્રીસ ડ્રોપલેટ રહેશે એટલે ગ્રીસ ડ્રોપલેટની બહારની સાઈડ રહેશે લાઈક અ બ્રિસલ્સ. એટલે સિન્સ ધ પોલાર ગ્રુપ્સ કેન ઇન્ટરેક્ટ વિથ વોટર, હવે આ પોલાર ગ્રુપ જે ખરું એ વોટર સાથે ઇન્ટરેક્ટ થશે. ધ ઓઇલ ડ્રોપલેટ સરાઉન્ડેડ બાય ધ સ્ટેરેટ આયન ઇઝ નાઉ પુલ્ડ ઇન વોટર એન્ડ રિમૂવ ફ્રોમ ધ ડર્ટ સરફેસ. આપણને બધાને જ ખબર છે કે આ ગ્રીસ એન્ડ નોન પોલાર ટેલ વચ્ચે જે ખરું ડિસ્પર્ઝન ફોર્સ છે, whereas water and these ion એટલે પોલાર હેડ વચ્ચે જે ખરું એ ડાયપોલ ફોર્સ ઓફ અટ્રેક્શન which is stronger than the dispersion force. એટલે આ કેસમાં શું થશે? પોલાર હેડ જે ખરું એ વોટર સાથે અટ્રેક્ટ થઈને આ સ્ટેઇનને વોટરની અંદર રિમૂવ કરી દેશે, જે લખેલું છે આટલે. સિન્સ ધ પોલાર ગ્રુપ can interact with water, the oil droplet surrounded by the stearate ions is now pulled in water and removed from the dirty surface. Thus, the soap help in emulsification and washing away of the oils and fats. The negatively charged sheet around the globulus prevents from the coming together and forming aggregates. એટલે
જ્યાં નેગેટિવ પાર્ટ જે ખરો એ જે સરફેસ ઉપર જ રહેશે એ પાછું ગ્રીસને એની ઉપર લાગતા બચાવશે. રાઈટ, આટલે સુધી સમજ પડી તમને? સો ક્લાસિફિકેશન પછીનો આપણો નેક્સ્ટ ટોપિક છે પ્રિપેરેશન ઓફ કોલોઇડ્સ. સો આ સ્પેશિયલ પ્રિપેરેશન કોના માટે છે? લાયોફોબિક કોલોઇડ્સ માટે છે. રાઈટ, જેમ કે આપણે જોઈએ કે સ્પેશિયલ મેથડ યુઝ થાય લાયોફોબિક માટે, તો આ બધી મેથડ્સ છે જે સ્પેશિયલ મેથડથી આપણે લાયોફોબિક સોલ્ટ જે ઇઝીલી ડિસ્પર્ઝન ફેઝ એન્ડ ડિસ્પર્ઝન મીડિયમને મિક્સ કરવાથી નથી બનતા એવા સોલ્ટ્સની પ્રિપેરેશન માટે સ્પેશિયલ કાઇન્ડ્સ ઓફ કેમિકલ મેથડ્સ, ઇલેક્ટ્રિકલ મેથડ્સ બધી યુઝ થતી છે. તો એને વન બાય વન આપણે ડિસ્કસ કરતા જઈએ. રાઈટ, સો એમાં વેરી ફર્સ્ટ છે કેમિકલ મેથડ્સ. The colloidal dispersion can be prepared by chemical reactions leading to formation of molecules by double decomposition, oxidation, reduction or hydrolysis. These molecules then aggregate leading to formation of the salts. એટલે આ ડબલ ડિકમ્પોઝિશન નો એક એક્ઝામ્પલ આપેલો છે, ઓક્સિડેશન નો છે, રિડક્શન નો છે અને હાઇડ્રોલિસિસ નો છે. તમારે બસ આટલી 4 રિએક્શન યાદ રહી જાય તેની ઉપરનું રાઇટિંગ તો તમારા માટે ઈઝી જ છે. કેવી રીતે ઈઝી છે? જેમ કે આટલે જો જોઈએ તો colloidal dispersion may be prepared by chemical reaction leading to the formation of molecules by double decomposition, oxidation. એટલે જસ્ટ ફર્સ્ટ લાઈન યાદ રાખો, ત્યાર પછી તો એના એક્ઝામ્પલ્સ જ છે. તો એમાં વેરી ફર્સ્ટ જો જોઈએ તો વેરી ફર્સ્ટ છે ડબલ ડિકમ્પોઝિશન. એઝ યુ કેન સી ઓન ધ સ્ક્રીન કે AS2O3 પ્લસ H2S. તો H2S સાથે રિએક્શન થતી છે કોની? AS2O3 ની કોની સાથે? H2S સાથે રિએક્શન થતી છે. તો એટલે આર્સેનિક જે ખરું પોઝિટિવ પાર્ટ છે, ઓક્સિજન નેગેટિવ પાર્ટ છે. રાઈટ, હવે ઓક્સિજન એન્ડ સલ્ફર જે ખરું સેમ ગ્રુપને બિલોંગ કરતા છે, ગ્રુપ 16. સો ઓક્સિજન જેટલા હશે એટલા સલ્ફર હશે, બીકોઝ બેવના ઓક્સિડેશન સ્ટેટ જે ખરા સેમ જ કન્સિડર થશે આટલે. રાઈટ, સો -2 ઓક્સિડેશન સ્ટેટ ઓક્સિજન નો બી છે ને સલ્ફર નો બી -2 પોસિબલ છે. તો AS2S3 સોલ્વ બનશે. રાઈટ, તો H2S માં S3 જોઈતા છે એટલે 3H2S લખી દીધું ને ત્યાર પછી તો H2O ફોર્મ કરી દેશે. રાઈટ, તો વેરી ફર્સ્ટ પ્રિપરેશન ઈઝી જ હતી સમજવા માટે. સેકન્ડ જો જોઈએ તો ઓક્સિડેશન છે. તો કોનું ઓક્સિડેશન? તો H2S ના ઓક્સિડેશન થી સલ્ફર સોલ્વ મળતું છે. કોના? H2S ના ઓક્સિડેશન થી. તો ઓક્સિડેશન કોણ કરશે? SO2. તો એનાથી શું મળશે? સલ્ફર પ્લસ H2O. નેક્સ્ટ છે રિડક્શન. તો AuCl3 જે ખરું જેમાં ગોલ્ડ નો +3 ઓક્સિડેશન સ્ટેટ છે જેમાંથી Au બનતું છે. તો HCHO જે ખરું અલ્ડીહાઇડ જે ખરું જેનું ઓક્સિડેશન થતું છે. તો ધીસ અલ્ડીહાઇડ ઇઝ અ રિડ્યુસિંગ એજન્ટ. કેમ? એ સેલ્ફ ઓક્સિડાઇઝ થતું છે. એટલે એવો ક્વેશ્ચન બી પૂછાય કે ઇન પ્રિપેરેશન ઓફ Au gold salt which is the reducing agent. તો એમાં આવશે ફોર્માલ્ડિહાઇડ આન્સર. ઓકે, નેક્સ્ટ છે FeCl3 નું હાઇડ્રોલિસિસ. ફેરિક ક્લોરાઇડ જે પ્રેસિપિટેટ મળતા છે એનું હાઇડ્રોલિસિસ જો કરશું, this Cl ion is replaced by the OH- from the water and it forms FeOH salt, ferric hydroxide salt. ઓકે, ચલો. તો આ હતું ફર્સ્ટ કેમિકલ મેથડ. સેકન્ડ છે ઇલેક્ટ્રિકલ disintegration or Bredik's arc method. ઇલેક્ટ્રિકલ disintegration or Bredik's arc method સેકન્ડ છે. સો એનું ફિગર આટલા આપેલું છે. તો ફિગર ને સમજીએ તો આઈસ બાથ છે એટલે આ સરાઉન્ડિંગમાં જે ખરું આઈસ બાથ એટલે કે આઈસ ક્યુબ અરેન્જ કરેલા છે. આટલે જો જોઈએ તો ડિસ્પર્ઝન મીડિયમ ફિલ કરેલું છે આની અંદર. આ ઇલેક્ટ્રોડ છે, વન ઇલેક્ટ્રોડ ઇઝ પોઝિટિવલી ચાર્જ, અનધર ઇઝ નેગેટિવલી ચાર્જ. જોઈએ તો ડ્યુરિંગ પ્રોસેસ બે ઇલેક્ટ્રોડને નજીક લાવતા છે એટલે સ્પાર્ક કરાવવામાં આવતું છે. તો કેવી રીતે મળે એને જોઈએ. This process involves dispersion as well as the condensation. So colloidal salts of metals such as gold, silver, platinum, etc. can be prepared by this method. In this method, electrical arc is struck between the electrodes of the metal immersed in the dispersion medium. એટલે પ્રોસેસ કેવી રીતે છે કે ડિસ્પર્ઝન મીડિયમ ની અંદર જે ઇલેક્ટ્રોડને પ્લેસ કરેલા છે એ બેવને જોઈન્ટ કરીને શું કરવામાં આવે? સ્પાર્ક કરવામાં આવે. The intense heat produce the vapors of the metal. એટલે આ જે સ્પાર્ક થવાથી જે હીટ પ્રોડ્યુસ થતી છે, જે ઇન્ટેન્સ હીટ, તો એ હીટ શું કરશે? જે મેટલ જે ખરી ને આ મેટલ જે ડિસ્પર્ઝન મીડિયમ ની જે મેટલ છે ને એ મેટલ શું કરશે? વેપરાઇઝ કરશે. which then condense to form precipitates particles of colloidal size. એટલે એ આઈસ બાથ નું યુઝ શું છે? એટલે જે સ્પાર્ક થી જે મેટલ ઇવાપોરેટ થતી છે એને તરત કન્ડેન્સ એટલે કે કૂલ ડાઉન કરીને કોલોઈડલ સાઇઝના પાર્ટિકલ બનાવવામાં યુઝ થતું છે.
right? So in this way, the Bradix arc method is used to prepare the sol of gold, silver or platinum. Next છે પેપ્ટાઇઝેશન. સો પેપ્ટાઇઝેશન જે ખરું ને, વન ઓફ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે પ્રિપેરેશન માટે, પેપ્ટાઇઝેશન. સો અત્યારે જ થોડી વાર પહેલા મેં તમને કોએગ્યુલેશન નું મીનિંગ કીધું. કોએગ્યુલેશન નું મીનિંગ શું હતું કે કોલોઇડ્સ નું કન્વર્ઝન પ્રેસિપિટેટમાં કરવું, એને કોએગ્યુલેશન કહેવાય. બટ પ્રેસિપિટેટ્સ નું કન્વર્ઝન કોલોઇડ્સમાં કરવું, એ પ્રોસેસને પેપ્ટાઇઝેશન કહેવાય. રાઈટ? પાછો એકવાર કહેતો છું કે કોલોઇડ્સ નું કન્વર્ઝન પ્રેસિપિટેટમાં કરવું, એ પ્રોસેસને કોએગ્યુલેશન કહેવાય. બટ પ્રેસિપિટેટ નું કન્વર્ઝન કોલોઇડ્સમાં કરવું, એને પેપ્ટાઇઝેશન કહેવાય. એટલે બે બોથ અપોઝિટ પ્રોસેસ છે. Peptidization may be defined as the process of converting a precipitates into colloidal salt by shaking it with the dispersion medium in the presence of small amount of electrolytes. The electrolyte used for this purpose is called peptizing agent. એટલે જે ઇલેક્ટ્રોલાઇટ એડ કરતા છે પ્રેસિપિટેટ્સ ને કન્વર્ટ કરવા માટે કોલોઇડ્સ માં, સો એ ઇલેક્ટ્રોલાઇટ ને પેપ્ટાઇઝિંગ એજન્ટ કહેવામાં આવે. This method applied generally to convert freshly prepared precipitates into colloid solution. એટલે freshly prepared એટલે તમે કોઈ બી રિએક્શન થી જે પ્રેસિપિટેટ મળેલા છે, એ જ પ્રેસિપિટેટ ને તરત, એટલે કે સપોઝ આજે પ્રેસિપિટેટ આવે એને સ્ટોર કરી દઈને આપણે ડે આફ્ટર ટુમોરો ઓર 2-4 દિવસ પછી કરીએ તો એ ઇફેક્ટિવ મેથડ નથી પેપ્ટાઇઝેશન ની, રાઈટ? એટલે freshly prepared precipitates is required for peptizing. During peptization, the precipitates adsorb one of the ion of the electrolyte on its surface. એટલે સપોઝ આ કોઈક પ્રેસિપિટેટ નો મોલેક્યુલ છે, રાઈટ? તો કોઈ બી પોઝિટિવ ઇલેક્ટ્રોલાઇટમાં પોઝિટિવ એન્ડ નેગેટિવ આયન હશે, તો બેમાંથી કોઈ બી એકને એની સરફેસ પર શું કરશે? એડઝોર્બ કરશે. સરફેસ પર એડઝોર્બ કરશે, which causes the development of positive or negatively charged precipitates, which ultimately breaks up into the smaller particles of the size of colloids. એટલે આ પોઝિટિવ આયન્સ તો આ પોઝિટિવ વચ્ચે રિપલ્ઝન થાય ને, રિપલ્ઝન થાય એટલે ઓટોમેટિક આ પ્રેસિપિટેટ બ્રેક થવા માંડે, બ્રેક થઈને શું થઈ જાય? કોલોઇડલ સાઇઝમાં કન્વર્ટ થઈ જશે. શું થઈ જશે? કોલોઇડલ સાઇઝમાં કન્વર્ટ થઈ જશે. એટલે જ લખેલું છે. So this is caused the development of positive or negatively charged precipitates, which ultimately break into up the smaller particles of the size of a colloid. You will learn about the phenomena of development of charge on the solid particles and the dispersion in the section 5.4.6 under the heading the charge on the colloidal particle. એટલે later on આની અંદર જ આપણે charge on the colloidal particle જોવાના છે, એની અંદર ડેફિનેટલી જોશું, રાઈટ? સો આજના લેક્ચરમાં આપણે આટલું જ જોતા છે. તો આજે આપણે બાકી રહેલું ક્લાસિફિકેશન ડિસ્કસ કર્યું, કોનું? colloids નું, as well as the preparation of colloids બી જોયું. So purification of colloids and another topic we will discuss from the next lecture. ત્યાં સુધીમાં આ બધી જ થિયરી તમારે રીડ થઈ જવી જોઈએ, પ્લસ તમને ક્યારે બી પૂછાય તો તમારેથી રાઈટ બી થવી જોઈએ. તો એ એક્સટેન્ટ સુધી તમારી થિયરી પ્રિપેર થઈ ગયેલી હોવી જોઈએ. ઓકે, we'll meet in the next lecture. Till then, stay safe and keep learning.